આપણને લંબચોરસ આકારમાં વાળેલો છે, બરાબર? તો લંબચોરસ આકારમાં વાળેલો હતો ત્યારે તેની લંબાઈ 40 મીટર, 40 સેન્ટીમીટર, અને પહોળાઈ 22 સેન્ટીમીટર. જ્યારે આપણે તે તારના ગૂંચણાને ખોલી નાખીએ અને ફરીથી ચોરસ આકારમાં વાળવામાં આવે ત્યારે તેની બાજુનું માપ કેટલું હશે? તો આપણે સૌથી પહેલાં શું કરીશું, લંબચોરસનું ક્ષેત્રફળ શોધી લઈશું લંબાઈ અને પહોળાઈનો ઉપયોગ કરીને, પછી એ ક્ષેત્રફળનો ઉપયોગ કરી અને ચોરસની બાજુનું માપ શોધીશું. તો સૌથી પહેલાં આપણે લંબચોરસની લંબાઈ અને પહોળાઈ આપેલી છે તેનો ઉપયોગ કરી અને લંબચોરસની પરિમિતિ શોધી લઈએ. તો લંબચોરસની પરિમિતિ બરાબર 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. તો લંબાઈ કેટલી આપણને રકમની અંદર આપેલી છે? 40, અને પહોળાઈ કેટલી આપેલી છે? 22. તો 40 અને 22 કેટલા થાય? 62. તો 62 કેટલા થશે? 124 સેન્ટીમીટર. આ શું થયું? પરિમિતિ થઈ. હવે પરિમિતિનો ઉપયોગ કરી આપણે ચોરસની એક બાજુનું માપ શોધીશું. તો ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા બાજુની લંબાઈ. હવે આપણે પરિમિતિ બંનેની સમાન જ છે કારણ કે તારનું ગૂંચળું સરખું જ હોય છે ચોરસ માટે અને લંબચોરસ માટે. તો 124 બરાબર 4 ગુણ્યા બાજુની લંબાઈ. હવે 124ને શું કરીશું? આપણે 4 વડે ભાગી દઈશું જેથી આપણને શું મળશે? એક બાજુની લંબાઈ મળશે. હવે 24ને તમે 4 વડે ભાગો 124ને, તો 124 જેને હું 4 વડે ભાગ્યું તો 4 તાલી 12 ને 4 એકા 4 એટલે 31 જવાબ આવ્યો. તો 31 એ ચોરસના એક બાજુની લંબાઈ તમને મળી આવે. હવે તમને એવું કીધું છે કે લંબચોરસનું ક્ષેત્રફળ અને ચોરસનું ક્ષેત્રફળ બંને વસ્તુ તમે શોધી શકો છો કારણ કે હવે તમારી પાસે બાજુઓના માપ પણ આવી ગયા છે અને પહોળાઈનું માપ પણ આવી ગયું છે. તો આપણે જોઈએ કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર, કારણ કે આપણને રકમની અંદર એવું પણ પૂછ્યું છે કે કયો આકાર વધારે ક્ષેત્રફળ ધરાવે છે, ચોરસનો આકાર કે લંબચોરસનો આકાર. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ આપણને રકમની અંદર આપેલી છે 40 ગુણ્યા 22, જેનો ગુણાકાર કરતાં જવાબ આવશે 880 સેન્ટીમીટર સ્ક્વેર. કારણ કે આપણને ખબર છે 4 2 8 4 2 8 આવી ગયો 0. હવે આપણે જોઈશું ચોરસનું ક્ષેત્રફળ. ચોરસનું ક્ષેત્રફળ આપણને ખબર જ છે શું આવે, બાજુનો વર્ગ. આપણે બાજુનું માપ હમણાં શોધી ગયા, એક બાજુનું માપ 31, બીજી બાજુનું માપ સરખું જોવાનું એટલે બાજુનો વર્ગ 31 ગુણ્યા 31. આપણે સીધી રીતે ગુણાકાર કરી લઈએ, એકમની શું, 3 એકા 3 3 તાલી 9, 1 એકા 1 1 તાલી 3. તો 1 3 3 6 અને 9, તો કેટલો જવાબ આવ્યો? 961 સેન્ટીમીટર સ્ક્વેર. ચોરસની અંદર આ ક્ષેત્રફળ મળ્યું છે, લંબચોરસની અંદર આ ક્ષેત્રફળ મળ્યું છે. આપણને બંને ક્ષેત્રફળની સરખામણી કરતાં ખબર પડી જાય છે કે ચોરસનું ક્ષેત્રફળ વધારે છે. તો લખીશું કે ચોરસનું ક્ષેત્રફળ વધારે આવરણ લે છે. કેટલું વધારે? એટલે કે 961 સેન્ટીમીટર સ્ક્વેર જેટલું ક્ષેત્રફળ આવરે છે. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? હવે આપણે આગળ જોઈએ 7 નંબરનું દાખલો, જેની અંદર તમને વાત કરી છે કે લંબચોરસની પરિમિતિ ૧૩૦ સેન્ટીમીટર છે અને પહોળાઈ 30 સેન્ટીમીટર છે. તો લંબાઈ શોધો અને છેલ્લે શું, ક્ષેત્રફળ પણ શોધો. એટલે કે લંબાઈ અને ક્ષેત્રફળ તમારે શોધવાનું છે. કોનો ઉપયોગ કરીને? પરિમિતિ અને લંબાઈનો પહોળાઈનો ઉપયોગ કરીને શોધવાનું છે. તો સૌથી પહેલાં આપણે પહોળાઈ શોધવાનું કામ કરીએ. તો લંબચોરસની પરિમિતિ બરાબર 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. તો પરિમિતિ આપણને રકમની અંદર આપી દીધી છે 103, 2 ગુણ્યા લંબાઈ આપણે જે શોધવાની છે, પહોળાઈ આપણને આપી દીધી છે. તો 130ને આપણે 2 વડે ભાગીશું, પછી લંબાઈ વત્તા પહોળાઈનો ઉપયોગ કરી અને પહોળાઈ શોધીશું. 130ને 2 વડે ભાગીશું એટલે આપણને જવાબ મળશે 65 બરાબર લંબાઈ વત્તા પહોળાઈ. હવે મારે લંબાઈ શોધવી છે તો હું 65ની અંદર 30ની બાદબાકી કરીશ. તો 65માંથી 30 જાય તો 35 આપણને મળી આવે. એટલે કે લંબચોરસની લંબાઈ આપણને મળી આવી કેટલી? 35 સેન્ટીમીટર.
બરાબર છે, આપણે લંબાઈ શોધી ચૂક્યા છીએ, હવે આપણે લંબચોરસનું ક્ષેત્રફળ શોધીશું લંબાઈ અને પહોળાઈનો ઉપયોગ કરીને. તો ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ આપણે હમણાં જ શોધી ચૂક્યા છીએ 35, અને તેની પહોળાઈ જે રકમની અંદર આપેલી છે 30. તો 35 અને 30નો ગુણાકાર કરી દઈએ. 35 ગુણ્યા 30, એકમની શૂન, 3 5 15નો પાંચડો, વધી પડીએ 3 3 9 ને 1 10, આવી ગયો 1050 સેન્ટીમીટર. એટલે કે 1050 સેન્ટીમીટર સ્ક્વેર એ શું થયું? તો એ આપણને લંબચોરસનું ક્ષેત્રફળ મળી આવ્યું. હવે આપણે જોઈએ 8 નંબરનો, એટલે કે 11.1ના સ્વાધ્યાયનો છેલ્લો દાખલો. એની અંદર આપણને વાત કરેલી છે કે ભાઈ એક દિવાલ છે, એ દિવાલનું ક્ષેત્રફળ આપણને આપેલું છે 2 મીટર લંબાઈ અને 1 મીટર પહોળાઈ, જેની અંદર એક બારણું બેસાડેલું છે. એ બારણાની દિવાલની લંબાઈ છે 4.5 અને પહોળાઈ છે 3.6. એની અંદર એક દિવાલ છે, એની અંદર એક બારણું છે. એ બારણાની લંબાઈ આપણને આપેલી છે 2 મીટર અને પહોળાઈ આપણને આપેલી છે 1 મીટર, બરાબર. તો હવે આપણે આ દિવાલની અંદર જે બારણું છે એ બારણા સિવાયનો ભાગ છે તેને કલર કરવાનો છે. તો સૌથી પહેલાં આપણે દિવાલનું ક્ષેત્રફળ શોધી કાઢીએ. તો દિવાલનું ક્ષેત્રફળ, દિવાલ હંમેશા લંબચોરસ હોય એટલે શું આવશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ, જેનું ક્ષેત્રફળ આપણને આપેલું છે 4.5 ગુણ્યા 3.6, એટલે કે 45 અને 36નો ગુણાકાર કરીશું, પછી તેની અંદર પોઈન્ટ મૂકી દઈશું, બરાબર છે. તો એકમની શું, 3 5 15નો 5 વધી પડી 1 3 4 12 ને 1 13, પછી 6 5 30ની શૂન, વધી પડી 3 6 4 24, 25 26 ને 27. તો શૂન, 7 ને 5 12નો 2 વધી પડી 3 ને 1 4 5 6 અને 1, કેટલું આવ્યું? 162. હવે આપણે અહીંયાનો પોઈન્ટ અને અહીંયાનો પોઈન્ટ, એટલે કે ટોટલી 2 પોઈન્ટ કાપવાના રહેશે. તો અહીંયા આપણને જવાબ મળી આવે છે 16.2 મીટર સ્ક્વેર. એટલે કે આ થયું દિવાલનું ક્ષેત્રફળ. હવે આપણે શોધીશું બારણાનું ક્ષેત્રફળ. બારણાનું ક્ષેત્રફળ પણ લંબાઈ ગુણ્યા પહોળાઈ 2 ગુણ્યા 1, એટલે કેટલું આવે? 2 એકા 2. હવે આપણે શું કરીશું? બારણા સિવાયની દિવાલનું ક્ષેત્રફળ, બરાબર, એટલે કે બારણા સિવાય જે જગ્યા પર દિવાલને કલર કરવાનો છે તેનું ક્ષેત્રફળ. તો દિવાલને રંગવાની જગ્યાનું ક્ષેત્રફળ, બરાબર છે. તો હવે આપણને ખબર જ છે કે દિવાલનું ક્ષેત્રફળ, એમાંથી આપણે બારણાનું ક્ષેત્રફળ બાદ કરીશું. તો દિવાલનું ક્ષેત્રફળ કેટલું આવ્યું? 16.2. એમાંથી બારણાનું કેટલું આવ્યું? 2. તો 14.2 ભાગના ક્ષેત્રફળની અંદર આપણે કલર કરવાનો છે. તો સૌથી પહેલાં આપણે એવું કરીશું કે 1 મીટર સ્ક્વેરને રંગવાનો ખર્ચ આપણને રકમની અંદર આપેલો છે 20 રૂપિયા. તો 14.2 મીટર સ્ક્વેરને રંગવાનો ખર્ચ કેટલો થશે? તો 14.2 ગુણ્યા 20. હવે આપણે ડાયરેક્ટ 142 ગુણ્યા 20 પણ કરી શકીએ અને પછી પોઈન્ટ પણ કાપી શકીએ. તો શૂન, 2 2 4 2 4 8, 2 એકા 2, એટલે કેટલું આવ્યું? 284. તો આપણે લખી દઈશું કે 14.2 મીટર સ્ક્વેર દિવાલને રંગવાનો ખર્ચ 284 રૂપિયા આવે છે, બરાબર. સમજાયું છે ને? સરળ. ફરી એકવાર જોઈ લઈએ કે જે દિવાલ છે તે દિવાલનું ક્ષેત્રફળ આપણને મળી આવે છે આટલું, પછી બારણાનું ક્ષેત્રફળ મળી આવે છે આટલું. તો દિવાલ અને બારણાની બાદબાકી કરતાં જે ભાગ મળે તેને આપણે રંગીશું. તો 1 મીટરને રંગવાના 20 રૂપિયા, તો આટલા ભાગને રંગવાના કેટલા રૂપિયા? તો તેનો જવાબ આપણને મળી આવ્યો છે.